हेलो विद्यार्थी मित्रों, धोरण 11 साइंस में आपणे प्रकरण 6 चर्चा करी रह्या छे। काले आपणे जोयुं हतुं अदिश गुणाकार अने एना आधारे आपणे अदिश गुणाकारना गुणधर्मो पूरेपूरा शीखेला छे अने अदिश गुणाकार आपणे समझ्या छे। आजे आपणे शरूआत करीए छीए प्रकरणनी। एमां सौथी पहेलो टॉपिक छे कार्य, वर्क डन। याद रखजो तो अँ कार्य छे शू, याद रखो। चेप्टरनुं नाम छे कार्य, ऊर्जा अने पावर। तो पहेला आपणे कार्यने समझीशुं कि कार्य छे शू। तो अँ आगळ कार्य ए वर्क ए समझता पहेला आपणे बे प्रकारना बळोनी वात करी लईए। तो कि अँ जे बळ छे ए आपणे बे प्रकारे लईशुं। अँ आगळ एक तो छे अचळ बळ, याद रखजो अचळ बळ, अने बीजुं छे चल बळ। એ ધ્યાન રાખજો, આપણે એને ચલ અચલ બળ કહી શકીએ છીએ અને ચલ બળ કરીએ છીએ અને ચલ બળ, આ તો ઘણી વાર ગુજરાતીમાં કહેવાય છે ચર બળ, યાદ રાખજો। એટલે કે અહીં આગળ આપણે લઈએ તો કે અહીંયા અચળ ના હોય તેવું બળ, તો આપણે એને કહીશું અચળ બળ। યાદ રાખજો અચળ બળ અને આ ચલ બળ, એ ધ્યાન રાખજો। તો કે અચળ બળ એટલે કેવું, तो कि जयरे बल लगत हो दरमियान लगत समय अने स्थानांतर, समय बदलाय कि स्थानांतर बदलाय। आपेलो पदार्थ गमे एटलू समय बदल से कि स्थानांतर बदल से, जो एफनू मूल्य अचल रहे, एफनू मूल्य केवु रहे अचल रहे, तो आवा बल ने आपणे कहीशुं अचल बल। आने कहीशुं आपणे अचल बल। ध्यान राखजो पदार्थ पर लगत बल होय ए बल, धारो कि पहला 5 मिनिट 0 सेकंड थी शुरू करी, अपने 5 सेकंड सुधी बल लगाड़ी, पछी 10 सेकंड, पछी 15 सेकंड, पछी 20 सेकंड, 25 सेकंड। तो जयरे जयरे समय वधतो गयो तो के समय वधे पर एफ केवो रहे अचल रहे, स्थानांतर पण वधे के घटे। स्थानांतर आम पदार्थ पर आम स्थानांतर वधतु होय के पछी पाछा आम लावता ने घटतु होय, ए दरमियान पण शुं रहे तो के एफ अचल रहेतो होय, तो आवा बल ने आपणे कहीशुं अचल बल। शुं कहीशुं अचल बल। हवे लईशुं चल बल, वेरिएबल फोर्सेस अंग्रेजी में एवं कहवाय छे वेरिएबल फोर्स, अने आ छे आपणो कॉन्स्टंट फोर्स, याद रखो। तो अहीं आगळ लईए छे चर बळ अथवा अचल बळ, अचल न होय तेवुं। तो अहीं बंने वस्तुओ छे कि समय अने स्थानांतर। तो कि जो पदार्थनो समय बदलाय, समय बदलाय अने एफ बदलाय, याद रखो समय वधे तो एफ वधे, जब समय वधतो जाए एफ घटतो पण जाए, एवं पण थाय। बराबर छे? एटले के बे किस्सा लईए, जो टी वधे तो एफ वधे पण खरो अने टी वधे तो एफ घटे पण खरो। घणा बधा किस्सा एवा छे के जेनी अंदर समय बदलाय तो एफ बदलाय अने स्थानांतर बदलाय तो पण एफ बदलाय, बळ बदलाय, अथवा तो समय अने स्थानांतर बन्ने बदलाय। याद रखो जो समय बदलाय अने एफ बळ बदलाई जातो होय, जो स्थानांतर बदलाय अने एफ बळ बदलाई जातो होय, अथवा तो समय ने स्थानांतर बन्ने बदलाता होय अने त्यारे पण जो एफ बदलातो होय, बळ बदलातो होय, तो आवा बळ ने आपणे कहीशुं चल बळ। याद रखो तो कि वास्तवनी अंदर अचल बल शक्य नहीं। वास्तविक परिस्थिति लेता होइए त्यारे बल तो आपणे लगाड़ दईए, पछी बल सतत लांबा समय सुधी बल ने अचल राखवो लगभग अशक्य छे। घणी बधी परिस्थिति अंदर लागतु बल अचल होतु नहीं, पण केवुं होय छे चल बल होय छे, वेरिएबल फोर्सिस होय छे। एटले के ए जे बल छे ए बळनुं मूल्य समय साथे बदलाई जतुं होय, स्थानांतर साथे बदलाई जतुं होय, अथवा समय अने स्थानांतर बन्नेनी साथे बदलाई जतुं होय। याद राखजो तो एवा बळने आपणे कहीशुं चल बळ। तो अहीं आपणी पासे अचळ बळ छे, बीजुं एक चल बळ छे, अने आ बंने बळो आपणे आ बे प्रकार आपणे समझवाना छे। तो आपणे कार्यने आपणे पहेला सौथी व्याख्यायित करीए। तो अहीं लईए छे नंबर एक अचळ बळ वडे थतुं कार्य। नंबर एक लईए छे अचळ बळ वडे थतुं कार्य। अचळ बळ वडे થતું કાર્ય, ક્લિયર છે? તો અહીંયા અચળ બળ વડે થતું કાર્ય આપણે લઈએ તો સૌથી પહેલાં લઈશું કાર્યની વ્યાખ્યા।
तो कार्य छे शू? तो आप घनी बोलीए छे कि आज मैं वाँचवानू कार्य करू, आज मैं हूँ लगभग खावानू कार्य करू, मैं शू करू तो कि मैं हाथ ऊँचा करवानू कार्य करू। अँ ध्यान रखो तो आ बदा मैं बोले मैं कार्य करू, पर भौतिक ज्ञान कार्य की व्याख्याओ अलग है। बड़े मैं बोलवानू कार्य करू, आप घनी बोले मैं जोवानू कार्य करू, बराबर है? आप घनी बोलीए छे मैं सांभळवानू कार्य करू, तो ये कार्य भौतिक ज्ञान की शाखा में आवतु नहीं। एटले फिजिक्स की भाषा की अंदर कार्य अलग रीते व्याख्यायित थाय छे। तो कि कार्य थाय क्यारे? तो आपणे अहींया धारो कि आ एक मारी पास सपाटी छे अने आ सपाटी उपर एक ब्लॉक मुकेलो छे जेनुं दळ मारी पासे एम छे। हवे आ पदार्थ पर शुं लागे छे? तो कि बळ आ दिशा में लागे छे। तो अहीं आगळ आ दिशा में स्थानांतर थतुं होय, याद राखजो, बळ अने बळनी दिशा में थतु स्थानांतर, बळ अने बळनी दिशा में थता स्थानांतर, आ बंने लईए छे। तो बळने आपणे कहीशुं एफ, स्थानांतर ने कहीशुं डी। तो कि बळ अने स्थानांतर, पदार्थ पर ज्यारे बळ लागतुं होय, बळ अने बळनी दिशा में स्थाना थता स्थानांतरना अदिश गुणाकार ने, अदिश गुणाकार ने आपणे शुं कहीशुं? कार्य कहीशुं। तो आपणे लखीए आगळ, पदार्थ पर लागता बळ अने बळनी दिशामां थता स्थानांतर ने, अहीं ध्यान राखजो, बळनी दिशामां थता स्थानांतर ना अदिश गुणाकार ने, अदिश गुणाकार ने कार्य कहे छे। तो पदार्थे कार्य कर्यु क्यारे कहेवाय? तो कि जो बळ लागे ने स्थानांतर थाय, तो आपणे लईशुं कार्य बराबर बळ गुणिया स्थानांतर। आपणे लेता होय त्यारे टपકું ગુણાકાર રાખીએ છીએ બળ અને અહીંયા ગળા સ્થાનાંતર, ટપકું રાખીએ એટલે સમજી જવાનું છે કે આ અદિશ ગુણાકાર છે, કારણ આપણે સમજ્યા છે કે કાર્ય એટલે ડબલ્યુ, બળ એટલે એફ, સ્થાનાંતર એટલે ડી, તો કે એફ ડી અને આ ડબલ્યુ છે। જો અહીંયા આગળ બળ સદિશ રાશિ છે, સ્થાનાંતર સદિશ રાશિ છે, એનો ગુણાકાર એવી રીતે થયો કે મને આગળ કાર્ય મળ્યું, અને આ કાર્ય કેવી રાશિ છે? તો કે કાર્ય અદિશ રાશિ છે। અહીંથી સમજ પડી જાય છે કે અદિશ ગુણાકાર થયો છે મીન્સ ધેટ અહીંયા બળ બે ભૌતિક રાશિઓ સદિશ છે અને એનો ગુણાકાર થયો તો મને શું મળ્યું? એક જે પરિણામી મળી એ કેવી હોય? અદિશ। તો કાર્ય કેવી રાશિ છે? અદિશ રાશિ છે। કાર્ય કેવી રાશિ છે? અદિશ રાશિ છે। અહીં ધ્યાન રાખજો, હવે કાર્ય બળ ગુણ્યા સ્થાનાંતર લેતા ડોટ પ્રોડક્ટ આવે છે, એટલે કે એફ ડોટ ડી આવે, તો ડબલ્યુ શું લખી શકાય? ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી, અને ડોટ પ્રોડક્ટ છે એટલા માટે કોસ થીટા, W is equal to F D cos theta, કાર્ય W is equal to F D cos theta, ક્લિયર છે? ધ્યાન રાખજો, માટે અહીંયા cos theta, theta જ્યાં theta બરાબર F અને D વચ્ચેનો ખૂણો, F અને D વચ્ચેનો આપણે ખૂણો લઈએ છીએ। ધ્યાન રાખજો, theta is equal to F અને D વચ્ચેનો આપણે ખૂણો લઈએ છીએ। આ બરાબર સમજ પડી ગઈ કાર્યની વ્યાખ્યા શું થાય? पदार्थ पर लगता बड़ अने बड़नी दिशा में थता स्थानांतरना अदिश गुणाकार ने कार्य कहे छे। जे दिशा में बड़ लगत हो ध्यान रखो, अब अँ आग एक सेंटेंस आप शोधी नाखी, पदार्थ पर लगता बड़ अने बड़नी दिशा में शब्द काढ़ी नाखी, अने पदार्थ ना સ્થાનાંતરના અદિશ ગુણાકારને, પદાર્થ પર લાગતા બળ અને બળને કારણે પદાર્થમાં થતા સ્થાનાંતરના અદિશ ગુણાકાર, કે બળ ઘણીવાર આમ લાગતું હોય છે ત્યારે સ્થાનાંતર બળની દિશામાં થતું નથી, એટલે સેન્ટેન્સ આપણે થોડું ચેન્જ કરીએ, પદાર્થ પર લાગતા બળ અને પદાર્થના સ્થાનાંતરના અદિશ ગુણાકારને કાર્ય કહે છે। તો આના આધારે આપણે બે કેસ લઈ શકીએ, નંબર એક એફ ડી કોસ થીટા છે, ને હું લખી શકું કે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ડી ઇન્ટુ એફ કોસ થીટા, આ પ્રમાણે લખી શકાય, અને નંબર બે હું આમ લખી શકું કે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ઇન ટુ ડી કોસ થીટા, ક્લિયર છે? તો અહીંયા જો એફ કોસ થીટાનો અર્થ શું થઈ ગયો? કે આપેલા બળનો, અહીં ધ્યાન રાખજો, બળનો સમાંતર ઘટક, બળનો
समांतर घटक अँ ध्यान रखो अँ डी कॉस थीटा लीए तो क्या स्थानांतर समांतर घटक। तो आप आ बे वस्तुओं ने अँ समझवा प्रयत्न करिए ध्यान रखो એટલે કે કાર્ય બરાબર અહીં લખતા હોઈએ તો કાર્ય લખીએ આપણે આમ લખીશું કાર્ય બરાબર અહીંયા લઈએ તો અહીંયા લઈશું આપણે બળ ગુણ્યા સ્થાનાંતરનો બળ ગુણ્યા સ્થાનાંતરનો બળની દિશાનો ઘટક બળની દિશાનો ઘટક બળ ગુણ્યા સ્થાનાંતરનો બળની દિશાનો ઘટક આ વસ્તુ બળ ગુણ્યા બળની દિશાનો घटक स्थानांतरनो बड़नी दिशानो घटक अने बीजू लईए छीए कार्य बराबर आना आधारे व्याख्यायित करीए तो शुं आवशे बड़नी दिशानो बड़नो स्थानांतरनी दिशानो घटक बड़नो स्थानांतरनी दिशानो घटक गुणिया स्थानांतर मगज में क्लियर थवु जोईए हूँ आम लखीश के डब्ल्यू इज इक्वल टू डी इंटू एफ कॉस थीटा तो अँ लीशू एफ कॉस थीटा शू बड़नो स्थानांतरनी दिशानो घटक बड़नो स्थानांतरनी दिशानो घटक गुणिया डी एटले शू स्थानांतर डी एटले शू स्थानांतर जैसे नंबर बे बोलता हो नंबर बे तो कार्य बराबर शू आवशे बड़ बड़ गुणिया स्थानांतरनो बड़नी दिशानो घटक बड़ दिशानो घटक आ बने वस्तु ने अपने समझवानो प्रयत्न करिए। सौथी पहला आपणे लईए कार्य बराबर बळनो स्थानांतरनी दिशानो घटक गुणिया स्थानांतर एटले कार्य डब्ल्यू इज इक्वल टू आपणे लईए तो अहींया लखीशू एफ कॉस थीटा अने अहींया लखीशू डी याद रखो। हवे पदार्थ जे छे अहीं आ सपाटी पर एम दड़नो पदार्थ छे अने आ पदार्थ पर लागतुं जे बळ छे ए बळ आ रीतना नथी पण बळने हूँ आम लगाड़ू छूं ध्यान रखो अहीं सपाटी साथे थीटा खूणो बनतो लागे छे अने पदार्थनुं स्थानांतर आ दिशामां थाय छे अहीं ध्यान रखो बराबर मगजमां क्लियर राखी दो पदार्थ आगळ आ दिशामां वधी रह्यो छे અહીંયા સ્થાનાંતર ડી આ દિશામાં છે અને લાગતું બળ એફ આ રીતના છે અહીં ધ્યાન રાખજો પદાર્થ પર બળ ધારો કે સપાટી પાસે લેતા હોઈએ એક બોક્સ ખેંચીએ છીએ એ બોક્સને આમ સીધો નથી ખેંચતા આપણે ધારો કે ટ્રોલી આપણે જ્યારે ટ્રાવેલિંગ બેગ લઈને ચાલતા હોઈએ છીએ ત્યારે શું થાય છે તો કે ટ્રાવેલિંગ બેગને આપણે આમ પકડીએ છીએ એટલે કે આપણો હાથ આમ હોય છે એટલે થીટા ખૂણે હોય છે ટ્રાવેલિંગ બેગને પકડીએ ત્યારે હાથ ક્યાં હોય છે થીટા ખૂણે હોય છે છતાં ટ્રાવેલિંગ બેગ ક્યાં ચાલે છે આપણી સાથે સીધી સીધી ચાલે છે આમ ઉપરથી આમ ચાલતી નથી બરોબર છે એટલે સ્થાનાંતર તો આ દિશામાં છે લાગતું બળ આ રીતના છે તો અહીંયા જે એફ છે એટલે બે ખૂણે લાગે છે જો થીટા જે તરફ હોય તો અહીંયા આગળ આવશે એફ કોસ થીટા અને અહીંયા આગળ આવશે એફ સાઇન થીટા અહીંયા આગળ આવશે એફ કોસ થીટા ગુણ્યા એફ સાઇન થીટા અને સ્થાનાંતર ડી અહીંયા આગળ થઈ ગયું આ દિશામાં સ્થાનાંતર થયું સમજ પડે છે તો એ શું લખીશું ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ કોસ થીટા એફ કોસ થીટા છે શું તો કહીશું બળનો સ્થાનાંતરની દિશાનો ઘટક એફ કોસ થીટા છે બળનો સ્થાનાંતરની દિશાનો ઘટક તો અહીંયા સમજ પડે છે કે અહીંયા કોસ થીટા જ કેમ લીધું તો કે અહીંયા બળની દિશાની અંદર સ્થાનાંતરની દિશામાં બળ લાગે છે તો અને સ્થાનાંતર આ દિશામાં થાય છે અને આ છે આપેલા બળનો લંબ ઘટક એના વડે કોઈ સ્થાનાંતર થતું નથી કોઈ સ્થાનાંતર થતું નથી માટે એફ કોસ થીટા ઇન્ટુ ડી એફ કોસ થીટા ઇન્ટુ ડી આપણે આ સમજી શકીએ છીએ આ આકૃતિ તમારે સમજવાની છે તો કાર્યને આપણે સમજીશું કાર્ય બરાબર બળનો સ્થાનાંતર દિશાનો ઘટક એફ કોસ થીટા ગુણ્યા ડી નંબર બે સમજીએ એની સામે જ નંબર બે લઈશું આપણે આ નંબર એક હવે લઈએ નંબર બે કાર્ય તો કાર્ય ઇઝ ઇક્વલ ટુ શું આવશે તો કે બળ ગુણ્યા સ્થાનાંતરનો બળની દિશાનો ઘટક એટલે આપણે લખતા હોય તો લખી શકાય ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ઇન્ટુ ડી કોસ થીટા એફ ઇન્ટુ ડી કોસ થીટા પાછો લઈશું આપણે પદાર્થ પર જે બળ લાગે છે એ બળ ઘણીવાર શું થાય છે ધ્યાન રાખજો આયમદળનો પદાર્થ છે ભારે પદાર્થ છે
આપણે જ્યારે બળ લગાડતા હોઈએ છીએ ત્યારે ઘણીવાર શું થાય છે તો કે પદાર્થનું સ્થાનાંતર સ્ટ્રેટ થવાને બદલે થોડુંક આ રીતના થાય છે. તો અહીંયા લાગે છે તો કે જ્યારે પદાર્થ પર એટલા બળ લગાડવામાં આવે, ધારો કે આમ બળ લગાડું છું, ભારે પદાર્થ છે, તો કે અહીંયા સ્થાનાંતર જે છે એ સ્થાનાંતર ધારો કે અહીંયા આગળ થવાને બદલે એ ધારો કે એક આ દિશામાં અને થોડુંક અહીંયા આગળ, ધારો કે સ્થાનાંતર આ દિશામાં થવું જોઈએ, આ રીતના આપણને ઘટક મળે છે. તો જ્યારે વાત કરતા હોઈએ ત્યારે અહીંયા પદાર્થની અંદર જે બળ લાગતું હોય છે ત્યારે અહીંયા આ વાય દિશા છે આખી આ દિશા. તો જ્યારે ઘટકોની વાત કરતા હોઈએ છે ત્યારે આપણે ઘટકો લઈશું તો કે આ જે ઘટક છે એ ધ્યાન રાખજો, થીટા ખૂણો આપણે અહીંયા લઈએ છીએ, તો આ જે ઘટક છે એ આપણો ઘટક છે ડી કોસ થીટા અને આ ઘટક છે આપણો ડી સાઇન થીટા. અહીં ધ્યાન રાખજો, પદાર્થને બળ એવી રીતે લાગે છે કે જેના કારણે પદાર્થ આ રીતના ખસે છે. તો પદાર્થનું સ્થાનાંતર જે થવાનું છે એ પદાર્થનું સ્થાનાંતર તો આ રીતના જ થશે, ધ્યાન રાખજો, આ દિશામાં જ થશે, આમ નથી થતું, પદાર્થ આમ નથી જતો, પદાર્થ આમ જ ખસે છે. ક્લિયર છે? બળ એટલા લગાડતો કે બળ એફ લાગે છે. તો કે જો બળ એફ આપણે ત્રાસો લગાડતા હોઈએ ત્યારે અહીંયા ડી કોસ થીટા આવશે અને અહીંયા ડી સાઇન થીટા આવશે. તો આ ડી કોસ થીટા શું આવશે? સ્થાનાંતરનો બળની દિશાનો ઘટક આવશે અને ડી સાઇન થીટા સ્થાનાંતરનો બળની દિશાને લંબ ઘટક, જે બળ લાગતો હોય છે એને, ધારો કે બળ આમ લાગે છે તો આ લંબ ઘટક, અને અહીંયા આગળ મને આ ડી કોસ થીટા મળે છે. તો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ઇન્ટુ ડી કોસ થીટા. તો બંને આકૃતિ તમારા મગજમાં ક્લિયર થયેલી હોવી જોઈએ. તો આ હતું તમારા કાર્યની વાત. હવે આપણે કાર્યનો એકમ શોધવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ કાર્યના એકમો કયા કયા છે અને આપણે એને કઈ રીતના વ્યાખ્યાયિત કરી શકીએ. અહીં ધ્યાન રાખજો, તો લે છે કાર્યના એકમો. કાર્યના એકમો અહીં ધ્યાન રાખજો. હવે કાર્યલય વ્યાખ્યા શું છે? તો કે બળ, કાર્ય ઇઝ ઇક્વલ ટુ બળ અને સ્થાનાંતર, એટલે કે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડોટ ડી, આપણે આવું વ્યાખ્યાયિત કરીએ છીએ. તો કાર્યનો એકમ શું આવશે? તો કે કાર્યનો એકમ ઇઝ ઇક્વલ ટુ, કાર્યનો એકમ, તો કે બળનો એકમ કોણ? ન્યૂટન. ડીનો એકમ કોણ? મીટર. ન્યૂટન મીટર. કાર્યનું એકમ છે ન્યૂટન મીટર. કારણ એકમ શું આવશે? ન્યૂટન ઇન્ટુ મીટર. ન્યૂટન મીટર અહીં ધ્યાન રાખજો. આ રીતે લખી શકાય એન એમ. તો આ થયો તમારો એમ કે એસ એકમ. એમ કે એસ એકમ અહીં ધ્યાન રાખજો. તો આ ન્યૂટન મીટર જે એકમ છે એનો શોધક હતો જૂલ નામનો વૈજ્ઞાનિક. માટે એના માનની અંદર આ ન્યૂટન મીટરને આપણે કહીએ છીએ જૂલ. શું કહીએ છીએ? જૂલ. યાદ રાખજો, જૂલ. ક્લિયર છે? એની સંજ્ઞા કેપિટલ જે. સંજ્ઞા કેપિટલ જે. માટે એક ન્યૂટન મીટર ઇઝ ઇક્વલ ટુ એક જૂલ. એક ન્યૂટન મીટર ઇઝ ઇક્વલ ટુ એક જૂલ. તો જૂલ કોનો એકમ છે? જૂલ એ કાર્યનો એકમ છે. જૂલ એ કાર્યનો એકમ છે. વ્યાખ્યાયિત કલ્પના કરી શકાય? તો કે જો પદાર્થ પર એક ન્યૂટન જેટલું બળ આપવામાં આવે ત્યારે પદાર્થનું થતું સ્થાનાંતર એક મીટર હોય તો પદાર્થ પર થયેલું કાર્ય એક જૂલ છે તેમ કહેવાય. જો પદાર્થ પર એક ન્યૂટન બળ લગાડવામાં આવે અને પદાર્થનું સ્થાનાંતર એક મીટર થતું હોય અથવા એક મીટર થાય તો પદાર્થ પર થયેલું કાર્ય એક જૂલ છે તેમ કહેવાય. થયેલું કાર્ય એક જૂલ છે તેમ કહેવાય. ક્લિયર છે? અથવા પદાર્થ અંદરથી એક ન્યૂટન બળ લગાડતું હોય તો અહીંયા પદાર્થ વડે થયેલું કાર્ય આપણને એક જૂલ મળશે. સ્થાનાંતર કેટલું હોવું જોઈએ? એક ન્યૂટન. જો એક ન્યૂટન બળ લાગે, એક મીટર સ્થાનાંતર થાય તો એક જૂલ કાર્ય થયું તેમ કહેવાય. હવે સીજીએસ એકમ લેતા હોઈએ તો કે સીજીએસ એકમ અહીં ધ્યાન રાખજો. તો સીજીએસ એકમ શું લઈશું? તો કાર્યનો સીજીએસ એકમ. ન્યૂટનનું શું થશે? ડાઇન. અને મીટરનું શું થશે? સેન્ટીમીટર. ડાઇન સેન્ટીમીટર. ડાઇન સેન્ટીમીટર. અને ડાઇન, સોરી, ન્યૂટન, ન્યૂટનનું ડાઇન સેન્ટીમીટર. ડાઇન ઇન્ટુ સેન્ટીમીટર. ન્યૂટનનું ડાઇન, મીટરનું સેન્ટીમીટર. ડાઇન ઇન્ટુ સેન્ટીમીટર. આને આપણે કહીશું અર્ધ. ચેપ્ટર ટુમાં આપણે શીખી ગયા હતા. યાદ રાખજો કે ભાઈ એમ કે એસ એકમ, કાર્યનો એમ કે એસ એકમ ન્યૂટન મીટર છે અને કાર્યનો સીજીએસ એકમ ડાઇન ઇન્ટુ સેન્ટીમીટર છે, એને આપણે અર્ગ કહીએ છીએ.
अंग्रेजी में लख लखी सकता है ERG अर्ग अँ ध्यान रखिए। हवे लेवाय छे के एक न्यूटन बराबर 10^7 अर्ग आपणे साबित करी गया था कि भाई एक न्यूटन बराबर 10^7 अर्ग एक न्यूटन बराबर 10^7 अर्ग एक न्यूटन बराबर 10^7 अर्ग आपणे याद रखवानुं छे। क्लियर छे? तो आ वात हती आपणा एकमोनी। हवे बीजा केटलाक एकमो पण छे अँ ध्यान रखजो एने आपणे व्याख्यायित करवा होय तो अँ आगळ घणीवार एने आम पण लखाय छे न्यूटन एटले शू तो जो किलोग्राम मीटर पर सेकंड स्क्वेर इंटू मीटर तो लखो लखी सकाय किलोग्राम मीटर स्क्वेर पर सेकंड स्क्वेर किलोग्राम मीटर स्क्वेर पर सेकंड स्क्वेर इज इक्वल टू वन जूल। क्लियर छे? अहीं लखो शू लखी सकाय तो के ग्राम सेंटीमीटर स्क्वेर छेदमा सेकंड स्क्वेर इज इक्वल टू वन डाइन अँ आप वन लखी दी है। आ याद रखो घनी खाली जगह में एक एक मार्क्स प्रश्नों में पूछात हो भाई एक डाइन बराबर खाली जगह तो एक डाइन बराबर एक ग्राम सेंटीमीटर स्क्वेर पर सेकंड स्क्वेर सॉरी एक अर्ग बराबर एक ग्राम सेंटीमीटर स्क्वेर पर सेकंड स्क्वेर अने एक जूल अँ ध्यान रखो इज इक्वल टू अपने अँ एक अर्ग सॉरी एक अर्ग अने अँ लखीशू एक जूल याद रखो अँ तो एक जूल बराबर कितना था कि किलोग्राम मीटर स्क्वेर पर सेकंड स्क्वेर अपने आटल वस्तुओं याद रखवानी छे। क्लियर छे? तो अपने आम पर एकम ने लखी सकी छे। हवे घणीवार आपणे एवं पूछे कि भाई अहीं एक अर्ग बराबर कितना तो कि एक अर्ग बराबर 10^-7 न्यूटन अपने से एक जूल बराबर सॉरी ये भूल थी छे एक जूल बराबर 10^7 अर्ग एक जूल बराबर 10^7 अर्ग तो एक अर्ग बराबर कितना 10^-7 जूल। क्लियर छे? और आपणे घणीवार जयरे बात करता होय त्यारे ऊर्जाना बीजा एकमो पण छे जेने आपणे कार्यना एकम तरीके लईए छे ने कहे छे इलेक्ट्रॉन वोल्ट ईवी तो वन ईवी वन इलेक्ट्रॉन वोल्टनी बात करता होईए आपणे व्याख्यायित न्यूक्लियर विज्ञान में आपणे करीशुं तो के एक इलेक्ट्रॉन वोल्ट इज इक्वल टू 1.6×10^-19 जूल। याद रखो एक मार्क्स प्रश्न माटे एक इलेक्ट्रॉन वोल्ट इज इक्वल टू 1.6×10^19 जूल और तमने MeV कहे तो मिलियन इलेक्ट्रॉन वोल्ट कहे तो वन मिलियन इलेक्ट्रॉन वोल्ट एटले केटला तो के 1.6×10^19 × મિલિયન × 10^6 जूल माटे आवशे 1.6×10^13 जूल। याद रखो ए तो मिलियन की जगह तमने टेरा गीगा कोईपण पूछी सके ये तमारे याद रखवानुं छे अहींया बराबर छे। त्यारबाद आवे छे KWH किलो वॉट अवर वन किलो वॉट अवर आ पण एक ऊर्जा नो एकम छे जेने कार्यना संदर्भ में आपणे लईए छे तो के वन किलो वॉट अवर एने जूल में फेरवीए तो के 3.6×10^6 जूल 10^6 जूल। याद रखो वन किलो वॉट अवर आपणे पावर व्याख्यायित करीशुं तरह अपने आनो उपयोग करी सके 1 kWh इज इक्वल टू 3.6×10^6 जूल। तो आ बधा एकमों ने अपने याद रखवाना छे तो आ थया कार्यना एकमों। हवे आगळ आपणे वात करीए आपणे समझवानुं छे कि कार्य धन होय ऋण होय અને શૂન્ય પણ હોય છે કાર્ય ધન ઋણ અને શૂન્ય હોય છે એને સમજૂતી આપણે મેળવવાની છે ક્યારે ક્યારે ધન હોય તો એટલે એ છે થયેલું કાર્ય ક્યારે ધન હોય આપણે સમજીએ છીએ થયેલું કાર્ય ક્યારે ધન ગણાય છે કે ભાઈ થયેલું કાર્ય પોઝિટિવ છે વર્ક ડન પોઝિટિવ છે એવું ક્યારે કહી શકાય तो सूत्र अपनी पास W इज इक्वल टू F.D मैं W इज इक्वल टू F.D cos θ तो कि जयरे थीटा इज इक्वल टू 0 तो कई परिस्थिति में थीटा 0 हो तो कि जयरे अपने काले सदिश गुणाकार जो तो कि जयरे F इज पेरेलल टू D जयरे F ए D ने समांतर हो જ્યારે F એ D ને સમાંતર હોય આવી પરિસ્થિતિમાં થીટા ઇઝ ઇક્વલ ટુ 0 થાય
અને થીટા ઇઝ ઇક્વલ ટુ ઝીરો થાય ત્યારે એફ ઇઝ ઇક્વલ ટુ એફ ડી કોસ ઝીરો કોસ ઝીરો વન માટે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી ઇઝ ઇક્વલ ટુ ધન અથવા મહત્તમ પોઝિટિવ કાર્ય. જો અહીંયા આગળ પદાર્થ પર જે દિશામાં બળ લાગે છે એ જ દિશામાં સ્થાનાંતર થતું હોય, પદાર્થ પર જે દિશામાં બળ લાગે છે એ જ દિશામાં સ્થાનાંતર થતું હોય, તો અહીંયા આગળ એફ અને ડી બંને સમાંતર છે. જે દિશામાં બળ લાગે છે તે જ દિશામાં સ્થાનાંતર થાય તો કાર્ય ધન મળે. યાદ રાખજો. તો જવાબ મળે મને, થયેલું કાર્ય ક્યારે ધન હોય? તો કે થયેલું કાર્ય જ્યારે એફ અને ડી એકબીજાને સમાંતર હોય ત્યારે થીટા ઝીરો મળે, ત્યારે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી કોસ ઝીરો મળે, માટે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી ધન મળે છે. આગળ લઈએ, જે દિશામાં બળ લાગે છે તે જ દિશામાં સ્થાનાંતર થાય તો કાર્ય ધન મળે. ક્લિયર છે? પોઝિટિવ વર્ક ડન માટે આ શરત છે. પછી લઈએ છે સેકન્ડ કેસ, કે થયેલું કાર્ય ઋણ ક્યારે મળે. ક્વેશ્ચન માર્ક સેકન્ડ ક્વેશ્ચન આપો, થયેલું કાર્ય ઋણ કેવી રીતના સાબિત કરી શકાય? તો સૂત્ર અગેન લઈએ, ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી કોસ થીટા. જો થીટાનું મૂલ્ય હું 180 એટલે કે પાઈ, 180 એટલે કે પાઈ લેવાય, ક્યારે? તો કે જ્યારે એફ ઇઝ એન્ટી પેરેલલ ટુ ડી. એફ ઇઝ એન્ટી પેરેલલ ટુ ડી, એ ધ્યાન રાખજો. પણ છે આ કિસ્સા માટે મેં વ્યાખ્યાની અંદર બળની દિશામાં થયેલું સ્થાનાંતર એમ મેં કાઢી નાખ્યું છે. વ્યાખ્યા આપણે જ્યારે લખી ત્યારે લખ્યું હતું કે પદાર્થ પર લાગતું બળ અને બળની દિશામાં થતું સ્થાનાંતર, તે સેન્ટન્સ મેં ત્યાંથી દૂર કર્યાનું રીઝન આ છે. જો આ બે વસ્તુ, જો બળની દિશામાં સ્થાનાંતર થશે તો ધન થશે, બળની વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર તો થશે યાદ રાખજો, બળની વિરુદ્ધ દિશામાં થશે તો ડી 180 એટલે કોસ 180 ઇઝ ઇક્વલ ટુ -1, માટે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી કોસ 180, માટે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી કોસ 180 એટલે -1, માટે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ -FD. યાદ રાખજો, ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ -FD. જો થયેલું કાર્ય કેવું મળે છે આપણને, અહીંયા ધન મળ્યું હતું, અહીંયા શું મળે છે? ઋણ મળે છે. કેવું મળે છે? ઋણ મળે છે. તો અહીંયા શું સમજ પડે છે? જો દિશામાં બળ લાગે છે એના કરતાં વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર થતું હોય, આપણે બળને આમ લગાડીએ સ્થાનાંતર આમ થતું હોય, બરાબર છે? આપણે બળ લગાડીએ અને સ્થાનાંતર એટલે વિરુદ્ધ દિશામાં થતું હોય તો થયેલું કાર્ય ઋણ મળે. તો કે આગળ, જો પદાર્થ પર લાગતા બળની વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર થાય, તો થયેલું કાર્ય ઋણ મળે. અગત્યનો કિસ્સો છે, યાદ રાખજો. સ્પ્રિંગના કિસ્સામાં સ્પ્રિંગને આપણે આમ દબાવીએ છીએ તો એના વડે લાગતું પુનઃસ્થાપક બળ જે છે એ સ્થાનાંતર, જો સ્થાનાંતર અંદર તરફ થાય, સ્પ્રિંગને આમ દબાવીએ છીએ તો પુનઃસ્થાપક બળ સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં આવે છે. માટે અહીંયા પુનઃસ્થાપક બળના કિસ્સાની અંદર થયેલું કાર્ય ઋણ હોય માટે સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા નેગેટિવ લેવાય. ધ્યાન રાખજો, આગળ સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા નેગેટિવ લેવાય છે. એનું રીઝન શું છે? સ્પ્રિંગને જ્યારે આપણે દબાવીએ છીએ તો સ્પ્રિંગનું સ્થાનાંતર અંદર થાય છે, અથવા સ્પ્રિંગને આપણે ખેંચીએ છીએ, જ્યારે સ્પ્રિંગને ખેંચીએ છીએ ત્યારે પુનઃસ્થાપક બળ થતા સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં લાગે છે. માટે પુનઃસ્થાપક બળ વડે થયેલું કાર્ય ઋણ હોય છે. અથવા તો અહીંયા આગળ લેતા હોય કે પુનઃસ્થાપક બળના કિસ્સાની અંદર સ્પ્રિંગના કિસ્સામાં થયેલું કાર્ય આપણને કેવું મળે છે? નેગેટિવ મળે છે. કેવું મળે છે? નેગેટિવ મળે છે. આ માઇન્ડમાં તમારો કન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. હવે લઈએ છે નંબર 3, થયેલું કાર્ય ક્યારે શૂન્ય હોય. નેગેટિવ ક્યારે હશે જોઈએ છીએ. ક્યારે નેગેટિવ હશે? શૂન્ય હશે. ઝીરો ક્યારે હોય? તો અહીંયા સૂત્ર છે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી કોસ થીટા. તો જો એફ ડી કોસ થીટા, તો પહેલાં આપણે એફ, તો કે જ્યારે એફ ઇઝ ઇક્વલ ટુ ઝીરો એટલે કે પદાર્થ પર બળ ના લાગતું હોય, પદાર્થ પર બળ જ ના લાગતું હોય તો થયેલું કાર્ય ડબલ્યુ કેવું આવશે? ઝીરો આવશે, કેમ કે એફ ઝીરો છે.
बड़ लाग्या वगर स्थानांतर थतु होय आप मेळे स्थानांतर थाय ने बड़ ना लागतो होय स्थानांतर भले थतु होय पदार्थ 5 मीटर खसी गयो पर पदार्थ पर बड़ लाग्यु नथी। जो एफ जीरो होय तो पदार्थ पर बड़ न लागतु होय तो डब्ल्यू इज इक्वल टू जीरो। क्लियर छे? एफ इज इक्वल टू जीरो तो पदार्थ पर बड़ न लागतु होय त्यारे कार्य केवु मळशे त्यारे कार्य त्यारे कार्य शून्य मळे। क्लियर छे? तो थयेलू कार्य क्यारे जीरो हशे तो के एफ इज इक्वल टू जीरो होय त्यारे। ता नंबर एक एफ जीरो होय। नंबर बे ज्यारे डी इज इक्वल टू जीरो होय पदार्थ पर बड़ लागवा छता पदार्थ पर बड़ लागवा छता स्थानांतर ना थतु होय स्थानांतर ना थतु होय। तो पहला मां स्थानांतर थाय बड़ ना लागतु होय आप मेळे स्थानांतर थतु होय बड़नी गैरहाजरीमां एवुं कई शक्य छे नहीं पण कणी परिस्थितिमां आवुं पण थाय छे। भौतिक विज्ञान छे अलग अलग किस्साओ तमने जोवा मळशे। अहीं परिस्थिति शुं जोईए छे तो कि ज्यारे डी इज इक्वल टू जीरो होय एफ जीरो होय एटले छे डी जीरो पदार्थ पर बड़ लागवा छता स्थानांतर ना थतु होय। उदाहरण तरीके दीवाल छे हूँ दीवाल ने धक्को मारू छूँ एटले हूँ दीवाल पर बड़ तो लगाड़ू छूँ पण दीवाल खसती नथी। हूँ दीवाल पर बड़ लगाड़ू छूँ पण दीवाल खसती नथी एनो अर्थ ए थयो कि मैं बड़ तो लगाड़ू पण अहीं स्थानांतर ना थयुं। पर छे उदाहरण तरीके दीवाल ने धक्को मारता तो उसमें बड़ लगाड़ता ध्यान रखो दीवाल नू स्थानांतर थतु नथी दीवाल नू स्थानांतर थतु नथी माटे W इज इक्वल टू जीरो माटे कार्य शून्य होय। क्लियर छे? तो पहला किस्सा में जो एफ जीरो होय तो कार्य जीरो होय बीजा किस्सा में डी जीरो होय बड़ लागे ने स्थानांतर न थाय बड़ लागवा छता पर स्थानांतर न थाय तो आ एफ आवी गयो डी आवी गयो। हवे लईए छे आ थीटा। शुं लईए छे? नंबर 3 आपणे थीटा ने आधारे वात करिए कि जो थीटा तमारो 90 डिग्री होय एटले के तमारो एफ अने डी लंब होय। ध्यान राखजो आपणे त्रीजा किस्सानी अंदर चर्चा करवानी थई गई कि थयेलू कार्य ऋण क्यारे तो अहींया थयेलू कार्य शून्य क्यारे जो एफ अने डी तो आपणे लईए छे कि જ્યારે પદાર્થ પર લાગતું બળ અને થતું સ્થાનાંતર પરસ્પર લંબ હોય તો કે સાહેબ આવું કંઈ હોય તો આ છે ઉદાહરણ તમારું નિયમિત વર્તુળમય ગતિમાં નિયમિત વર્તુળમય ગતિમાં આવું થાય છે। તો કે જો એફ ડોટ ડી કોસ થીટા છે તો એટલે કોસ 90 ઇઝ ઇક્વલ ટુ ઝીરો અને કોસ 90 ઝીરો માટે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી કોસ 90 માટે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો। હવે જો વર્તુળમય ગતિમાં ધારો કે એક પદાર્થ આ રીતના વર્તુળાકાર માર્ગે ગતિ કરી રહ્યો છે અને વર્તુળાકાર માર્ગે ગતિ કરે તો જો અહીંયા પદાર્થ અહીંયા ધ્યાન રાખજો પદાર્થ ધારો કે અહીંયા આગળ છે તો થતું સ્થાનાંતર આ દિશામાં છે પણ લાગતું કેન્દ્રગામી બળ આ દિશામાં છે કેન્દ્રગામી બળની દિશા એફ સી કેન્દ્ર તરફ ત્રિજ્યા પર સેન્ટ્રીપેટલ ફોર્સિસ અને થતું સ્થાનાંતર આ રીતના છે પદાર્થ અહીંયા લઈએ સ્પર્શક દોરીએ તો આ થયું તમારું સ્થાનાંતર વેગની દિશામાં જે દિશામાં તમને પર વેગ લાગતો હોય વેગ જતો હોય એ દિશામાં સ્થાનાંતર જો ડી અને એફ માટે પડતો ખૂણો કેટલો છે 90 ડિગ્રી પછી અહીંયા લઈએ તો લાગતું બળ કેન્દ્ર તરફ થતું સ્થાનાંતર આ તરફ અહીંયા જો 90 ડિગ્રી આ તમારું સ્થાનાંતર અને આ તમારું કેન્દ્રગામી બળ। ક્લિયર છે? માટે નિયમિત વર્તુળમય ગતિમાં એફસી પરપેન્ડિક્યુલર ટુ ડી હોય છે એફસી પરપેન્ડિક્યુલર ટુ ડી હોય છે માટે અહીંયા થયેલું કાર્ય શૂન્ય મળે છે। હા આપણે ધ્યાન રાખજો અહીંયાથી નીકળ્યા આ એક પોઈન્ટ પી પાસેથી નીકળ્યા છે મેં આમ ગતિ કરી આઈ કરીને પાછો અહીંયા આગળ આવી ગયો। ધ્યાન રાખજો પહેલાં આ માર્ગે ગયો તો થયેલું કાર્ય તો અહીંયા આગળ બળની દિશામાં થયું કાર્ય
તો અહીંયા થયેલું કાર્ય પછી અહીંયા ગયો પછી અહીંયા ગયો પછી મૂળ સ્થાને પાછો આવી ગયો જ્યાં હતો ત્યાંનો ત્યાં જ તો કે સ્થાનાંતર કેવું થઈ ગયું જીરો યાદ રાખજો કોમ્પિટિટિવ એક્ઝામમાં સ્થાનાંતર કેવું થઈ ગયું જીરો કેમ તો કે ડી જીરો થઈ ગયું ભાઈ તમે ગોળ ફરીને પાછા ને પાછા અહીંયા ગોળ ફરીને પાછા એના એ બિંદુ પાસે આવ્યા ક્લિયર યાદ રાખજો તો થયેલું સ્થાનાંતર જીરો થઈ ગયું તો કેસ નંબર ટુ શું કે છે કે ડી ઇઝ ઇક્વલ ટુ જીરો તો કાર્ય ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ જીરો ક્લિયર છે તો તમારે યાદ રાખવાનું છે બરાબર છે તો આ તમારે ત્રણ કિસ્સાઓ ખાસ મગજમાં ક્લિયર યાદ રાખવાના છે હવે લઈએ છે કે અહીંયા નિયમિત લાગતું બળ ક્યારે શૂન્ય હોય તો કે અહીંયા નંબર ચાર લઈએ છીએ નંબર આગળનો મુદ્દો કે જો પદાર્થ પર લાગતું પરિણામી બળ શૂન્ય થાય એ તો આપણે આ જ કિસ્સો છે કે એફ ઇઝ ઇક્વલ ટુ ઝીરો હોય એક પદાર્થ છે અહીંયા આગળ એના પર ઉપર તરફ લાગતું લંબળ એન નીચે તરફ લાગતું વજન બળ એમ જી અહીંયા જો એન ઇઝ ઇક્વલ ટુ એમ જી થાય એન ઇઝ ઇક્વલ ટુ એમ જી થાય માટે પરિણામી બળ લેતા હોઈએ તો કે એન માઇનસ એમ જી ઇઝ ઇક્વલ ટુ ઝીરો એન માઇનસ એમ જી ઇઝ ઇક્વલ ટુ ઝીરો અને એન માઇનસ એમ જી ઇઝ ઇક્વલ ટુ ઝીરો માટે પરિણામી બળ એફ ઇઝ ઇક્વલ ટુ ઝીરો અને એફ ઇઝ ઇક્વલ ટુ ઝીરો તો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો ક્લિયર છે આમ કુલ ચોખ્ખું બળ ચોખ્ખું પરિણામી બળ જો શૂન્ય થતું હોય આવી પરિસ્થિતિમાં પણ શું થાય છે તો કે અહીંયા આગળ પદાર્થ પર લાગતું પરિણામી બળ શૂન્ય થઈ જાય છે ક્લિયર છે ત્યારબાદ આપણે ઘણીવાર વાત કરતા હોઈએ છીએ આવક માર્ગ હોય અને ધ્યાન રાખજો અને વાત કરતા હોઈએ કે અહીંયા આગળ આ એક પદાર્થ આ રીતના અહીંયા મુકાયેલો છે તો આ પદાર્થ માટે લંબબળ જો આ રીતના વેચાઈ જશે લંબબળ જે છે એ ઘોડા પર લાગતા લંબબળો જે છે એ વેચાઈ જશે એટલે કે અહીંયા આ તરફ અને અહીંયા આ તરફ જે બળો લાગે છે અહીંયા એ બળોનું પરિણામી બળ અહીંયા જો ગેપમાં ફસાયેલો રહેશે કેમ તો કે જેટલું બળ આ તરફથી લાગે છે એટલું બળ આ તરફથી લાગે છે આ લંબબળ તમારું એન આ એન અને વજન બળ એમ જી હોય ક્લિયર છે તો અહીંયા આ બે બળોનો સરવાળો અહીંયા લાગતા આ પરિણામી બળની સરવાળો જેટલો જાય તો નીચે જેટલું એમ જી લાગતું હોય એટલું થઈ જાય એટલે ગેપની અંદર ધારો કે દડો ફસ્યો હોય તો દડો આમ પણ નથી જતો ને આમ પણ નથી થતો કેમ તો કે એના તરફ આ તરફથી લાગતું બળ અને આ તરફથી લાગતું બળ કેવું છે ઝીરો છે માટે સ્થાનાંતર થતું જ નથી ને સ્થાનાંતર નથી થતું માટે થયેલું કાર્ય શૂન્ય છે તો મિત્રો આ વાર્તા હતી આખી જ અહીંયા આગળ પદાર્થ પર લાગતા જ પદાર્થ પર આ રીતના અહીંયા બળ લાગે છે અહીંયા બળ લાગે છે નીચે વજન બળ લાગે છે ત્રણ બળો લાગવા છતાં પણ અહીંયા દડા પર થયેલું કાર્ય શૂન્ય કેમ તો કે આ ત્રણ ત્રણ બળોનું પરિણામી બળ કેવું છે ઝીરો છે તો આ હતો તમારા કાર્યની વાત કાર્ય એટલે શું કાર્યની સમજૂતી આપો કાર્યને એકમો જણાવો કાર્ય ક્યારે ધન હોય ઋણ હોય અને શૂન્ય હોય એટલું આપણે સમજવાનું છે આવતીકાલે આપણે ચર્ચા કરવાની છે કે ચલ બળ વડે થતું કાર્ય અને ગતિ ઉર્જા અને કાર્ય ઉર્જા પ્રમેય એ આપણે આવતીકાલે ચર્ચા કરીશું અહીંયા કોઈ જગ્યાએ સમજ ન પડી હોય તો તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે થીરીને લખો અને મને મોકલાવો સમજ ન પડે તો કમેન્ટ કરો થેન્ક યુ